विपक्षे रात्रे मांडवीना ऐतिहासिक पुल पर नगरपालिका द्वारा पुल ने बंद करवाना कामो अटकाव्या ने बीजा दिवसे सत्तापक्षे पोलिस बंदोबस्त राखीने भारे वाहनोनी अवरजवर थी पुल पर जोखम न सर्जाय ते माटे पुल बंद करवाना कामो शुरू कराव्या। जे पुल बनावामां आवतो तो ते हाल बंद करवानो जे हती प्रक्रिया ई बंद करवामां आवी छे, કેમ કે એમના પાસે વર્ક ઓર્ડરની કોપી નહોતી અને પોલીસ તંત્ર દ્વારા અહીંયા પણ પોલીસ પણ આવી હતી અને વસ્તુ જોઈ ગઈ અને કાલે સીઓ સાહેબની હાજરીમાં જો એને વર્ક ઓર્ડર કામ કે કાજ આપવામાં આવે ત્યારે ચાલુ થશે, નહીં તો કામ બંધ કરવામાં આવ્યું છે। કેમ કે અહીંયા આટારો પડી છે, આકર પડી છે, પણ કોના આધારે કોના માધ્યમથી કામ આવ્યો એ ખબર નથી। કહેવાનો મતલબ એ છે કે આ કોઈક એક વ્યક્તિ દ્વારા પોતાની ટસનમાં સલાયા મસ્કા ગુંદિયારી ભાગા એ તરફનો રસ્તો બંધ કરવા માંગે છે। ખબર નથી શેના માટે એમને ઈચ્છા છે કે એમને તકલીફ જ દેવી છે, એવી ઈચ્છા હશે કોઈકને વ્યક્તિગત કદાચ એવું લાગી રહ્યું છે। અને હાલ તો બધા લોકો અહીંયા આવી સ્થાનિક અને રોડને જે હતો કોન્ટ્રાક્ટર જેને કામ આપવામાં આવ્યો તેને પૂછવામાં આવ્યું કે ભાઈ તારા કને વર્ક ઓર્ડરની કોપી અને કોના ઓર્ડર આપવામાં આવ્યો છે। ખરી તો નગરપાલિકાની અંડરમાં આવે એટલે સીઓ સાહેબની જ ઓર્ડર હોય, તો સીઓ સાહેબનો ઓર્ડર એના પાસે હતો નહીં એટલે કામ બંધ છે। એટલે આપણા માટે અવરજવર માટેનો રસ્તો એક જ છે જે અત્યારે ચાલુ છે। ધન્યવાદ। તો અત્યારે હું ટાઈમ પણ ઘણો લેટ થઈ ગયો છે, એક વાગો આવે છે, તો હવે ઘર બાજુ જઈએ। ઓકે, ગુડ નાઇટ, કાલે મળીએ, શું છે વળી તમને અપડેટ મળતી રહેશે। જય હિન્દ। મેટરમાં એવું હતું કે કાલે લોકો દ્વારા જાણ કરવામાં આવી કે માંડીનો ઐતિહાસિક પુલ છે બંધ કરવામાં આવે છે, તો ત્યારે આપણે સરકાર પાસે જે તે સામે જે ઝુલતા પુલનો જે બનાવ બન્યો ત્યાર પછી આપણે રજૂઆત કરી હતી મામલદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને નગરપાલિકા સીઓ સાહેબને પણ કે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર અહીંયા જે અવર જવર કરે છે એ ચાલુ રાખો અને એનાથી કોઈને લોકોને તકલીફ નથી થતી, જેના કારણે નવો પુલ છે ત્યાં ટ્રાફિક જામ થાય છે અને નેશનલ હાઈવે છે જેના કારણે એવા અમુક નહીં ઘણા બનાવ બની ગયા છે। આપણે માંગ રાખી હતી એના પછી આજે બે વર્ષ થી એ રસ્તો ચાલુ જ છે પુલ, ઓચિંતાનો કોઈ ને દુખ્યો પેટ ને ફૂટે છે માથો, હવે લોકોને પરેશાન જ કરવો છે। હવે આજે હમણાં કામ ચાલુ છે તો મગર નગરપાલિકામાં ઓન પેપર બાંધકામમાં કોઈ પણ એવો ઓથેન્ટિક પુરાવો નથી, નથી કારોબારીમાં, નથી સામાન્ય સભામાં, નથી કારોબારીની પોતાના કારોબારીમાં લેવામાં આવે કામ એ કોઈ નથી વસ્તુ। હવે કોઈકના ઠેકેદારને પૈસા કોણ આપશે જોવાનો મતલબ એ છે, કેમ કે ડોક્યુમેન્ટની કોઈ નથી, કામ આ ચાલુ છે કોઈના પાસે આપણે ડોક્યુમેન્ટ માંગી છે કોઈ છે જ નહીં, ખાલી એટલો જ છે કલેક્ટરનો આદેશ છે, આપણા કલેક્ટર આપણા સેવા માટે છે, માંડવીના નહીં કચ્છની આખીના પ્રજાના માટે છે, પણ કહેવાનો મતલબ ખાલી નામ કલેક્ટરનો લે છે, પણ ખરી એવો કોઈ વસ્તુ છે નહીં, ગેરમાર્ગે દોડી રહ્યા છે, લોકોને પરેશાન કરવાનું કામ કરે છે ખાસ કરીને, અને અહીંયા કામ ચાલુ છે પણ નગરપાલિકાનો કોઈ ઇન્જિનિયર નથી, નથી બાંધકામનો કોઈ પણ અહીંયા ઇન્જિનિયર તરીકે મોકલું, અને સીઓ સાહેબને ફોન કરીને માધ્યમથી જાણવા મળ્યું કે મને કોઈ આ વસ્તુની ખ્યાલ નથી શું કામ ચાલુ છે કે કોણ બંધ કરાવે છે। પછી હેડ ક્લાર્ક ચેતનભાઈને ટેલિફોનના માધ્યમથી જાણ કરેલ, એને રૂબરૂ મળેલ કે મને કઈ ખબર નથી, હવે મને એ લાગે છે કે નગરપાલિકા કોના માધ્યમથી હાલે છે આ ઐતિહાસિક પુલ અહીંયા જે દરિયાઈ વિસ્તાર કંઠીમાં જે છે લોકોના જોડે છે, બાડિયા છે, મસ્કા છે, ગુંદિયારી છે, મુંદ્રા છે, સલાયા છે, એવા મોઢવા ગામ છે, બધાને જોડે તો રસ્તો છે, પણ હવે એમને બંધ કરવામાં રસ છે તો કઈ ન થઈ શકે, અને ખાસ કરીને લોકો માટે પ્રજા માટે કઈક સારો વિચારતા હોય આ એક પુલ છે એના માટે કઈક સારું કામગીરી કરી અને જેનો ટેક્સ રિપોર્ટિંગ કરાવી અને એની કામ કરાવે નવો એ કરાવવું નથી, ખાલી બંધ જ કરવું છે, એક જ માધ્યમ છે બંધ કરો, લોકોને પરેશાન કરો। અમે કહીએ છીએ કે આ લગભગ 100 વર્ષથી જૂનો માંડવીનો ઐતિહાસિક પુલ છે અને જો પુલ આ બંધ થઈ જશે તો આ પુલ અમુક ટાઈમમાં પતી જશે, જો એના અવર જવર ચાલુ રહેશે પુલ ઉપર કન્ટિન્યુ તો આ પુલ અને માંડવીનો ઇતિહાસ જળવાઈ રહેશે। એટલે અમારી એવી માંગણી છે કે આ માંડવીનો ઐતિહાસિક પુલ કમસે કમ ટુ વ્હીલર અને લોકો જે પગપાળા ચાલી રાખે એના માટે આ પુલ ચાલુ રહેવો જોઈએ। આ દરિયાઈ પટ્ટીના જે ગામો છે, સલાઈયા છે, નાના મોટા ભાડિયા છે, ગુંદિયારી છે, ત્રગડી છે, મસ્કા છે, એ ગામના લોકોની મેન અવર જવર આ પુલ ઉપરથી રહેતી હોય છે, પછી મામલદાર કચેરીમાં જવાનું પણ મહત્વનું પુલ છે, તો ટુ વ્હીલર અને લોકો પગપાળા ચાલે એના માટે આ પુલ ખુલ્લો મૂકવો જોઈએ અને એના માટે જો ભરીને ક્યાંય પણ રજૂઆત કરવાની થાય તો એના માટે અમે તૈયાર છીએ। અત્યારે કોઈ સત્તાપક્ષ કે વિપક્ષ કોઈ અમે કોઈ એવા આક્ષેપ નથી કરતા, પણ ખરેખર આ માંડવીનો ઐતિહાસિક પુલ છે અને આને જો બચાવવો હશે તો દરેકે સહિયારા પ્રયાસ કરી અને આ પુલ લોકોને અવર જવર માટે અને ટુ વ્હીલર માટે ખુલ્લો મૂકવો પડશે, એવી માત્ર અમારી નહીં
પણ માંડવીના દરેક નગરવાસીની પણ એવી માંડવી માંગણી છે કે આ પુલ કાયમ ખુલ્લો રહેવું જોઈએ। આપણે બાજુમાં જે પુલ છે ઈ પુલને હું ગેરંટી આપું 10-20 વર્ષમાં પતી જવાનો છે, પણ આ પુલ છે એ હજુ વર્ષોના વર્ષો ચાલુ રહેવાનો છે। પણ જો આ બંધ થઈ ગયો પુલ તો એ અમુક ટાઈમમાં પુલ પતી જશે અને માંડવીની શોભા ચાલી જશે। એટલે માંડવીની શોભા માટે સૌએ સહિયારા પ્રયાસ કરી અને ટુ વ્હીલર અને પગપાળા માટે આ પુલ ખોલવામાં આવે એવી અમારી વહીવટી તંત્રને માંગણી છે। એ પોલીસ તપાસનો વિષય છે, પોલીસ છે, વહીવટી તંત્ર છે, નગરપાલિકાના અધિકારીઓ છે, સૌ સામેલ છે। એટલે એ વહીવટી તંત્રનો વિષય છે કે ભાઈ ક્યાંથી શું મટીરિયલ આવ્યો છે, એમાં અમે કોઈ ડીપમાં નથી પડવા માંગતા, પણ અમારી આજથી એક માંગણી છે કે આ પુલ ટુ વ્હીલર અને પગપાળા માટે ખુલ્લો મૂકવામાં આવે। જય હિન્દ, જય માતાજી। વિપક્ષને સવાલ ઉઠાવવાના છૂટ હોય, જ્યાં સુધી કલેક્ટર સાહેબે જાહેરનામો આપ્યો છે એટલે પુલ બંધ કરાવો, એ અમારી ફરજ અને જવાબદારી છે। એ ફરજ અને જવાબદારીની રૂએ અમે આ પુલ બંધ કરાવ્યો છે। ખાસ આશિષભાઈનું કહેવાનું છે કે કલેક્ટરે પરવાનગી નથી આપી અને જો હુકમીથી આ પુલ કલેક્ટર સાહેબ જ્યારે જીઆર બહાર પાડતા હોય, એનો જાહેરનામો બહાર પાડતા હોય ને, ત્યારે એમની પર્સનલ અલગથી પરવાનગી ના આપતા હોય એટલું એમને સમજવું જોઈએ। સાહેબનો જાહેરનામો આવ્યો છે ત્યારથી દર ફેરે અમે 3-4 વાર પ્રયત્નો કર્યા છે કે એ પુલ બંધ થાય, પણ અમુક અસામાજિક તત્વોના આ ત્રાસ અને આ તોફાનના લીધે પુલ વારે ઘડી તૂટી ગયો છે। હવે અમે પોલીસમાં પણ જાણ કરી દીધી છે અને અમે આનાથી પણ પહેલાંથી પણ વધુ મજબૂત બને એના માટે અમે પૂરું પ્રયત્નો કર્યા છે અને કામ ચાલુ છે એના માટે। એના માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરશું, એમના તરફથી જે પણ પાછળથી જવાબ આવે કે લેખિતમાં આવે એના પછી અમે એના ઉપર વિચારી શકીએ છીએ। ખાસ રાત્રિના ભાગે એવી ચર્ચા થઈ છે કે કામ થતો હોય તો ગેરરીતિ થતી હોય, લોકોને ચર્ચા કરવાની અને બોલવાની બધાને છૂટ હોય છે, બાકી તો તમે પણ સ્થળ ઉપર જોઈને કામ જોયું છે। ટ્રાફિકની સમસ્યા ન સર્જાય એના માટે અમે રાત્રે કામ કર્યું હતું, દિવસના લોકોને તકલીફ ન થાય એના માટે અમે રાત્રે કામ કરાવ્યું હતું। અને જે આ રેતી વપરાય છે એ રેતીમાં રોયલ્ટી ભરવામાં આવે છે, એ મારો વિષય નથી, કોન્ટ્રાક્ટરનો વિષય છે, જ્યારે બિલ સબમિટ કરતા હોય ત્યારે એ બધું સબમિટ કરતા જ હોય છે। ને આ જે પુલ છે એ અવરજવર માટેની શું સુવિધા રહેશે? અવરજવર માટે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે, પગપાળા પરની અમે રજૂઆત કરશું કે પગપાળા માટે ખુલ્લું મૂકે, પછી જે કલેક્ટરશ્રી નિર્ણય લેશે એ પ્રમાણે અમે અમલવારી એની કરશું। કલેક્ટરશ્રી દ્વારા 4/7/2022 રોજ આખરી જાહેરનામું પુલ અંગે બહાર પાડવામાં આવ્યું, ત્યારથી રાહદારીઓ માટે પણ આ પુલ બંધ કરવાનો એનામાં સંપૂર્ણ એવો ઉલ્લેખ કરેલો છે અને રાહદારીઓ, વાહન ચાલકો, તમામ લોકો નવા પુલ ઉપરથી જાય। ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે દ્વારા આ પુલ પરથી લોકોની પગપાળા અવરજવર ચાલુ રહે અને પુલનું ડેવલપમેન્ટ થાય એના માટે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે કે નવા જૂના પુલ પરથી ખાલી હલનચલન થાય, પગપાળા, વોકવે તેમજ બેઠક વ્યવસ્થા અને સુશોભિત કરી અને પુલ પર એક મિની રિવરફ્રન્ટ જેવું આયોજન કરવામાં આવે એવી ધારાસભ્યશ્રી દ્વારા તેમજ નગરપાલિકા દ્વારા સંપૂર્ણ પ્રયાસ થઈ રહ્યા છે। જે પુલમાં હાલમાં જે કામ ચાલુ છે એમાં કોન્ટ્રાક્ટર કોણ છે, કોને કામ અપાયું છે? કોન્ટ્રાક્ટર આપણા જે અહીંયાથી વાર્ષિક કામ જેમને લાગેલું છે મુકેશ ફૂફલ એ કામ કરી રહ્યા છે। આમાં જે રેતી વપરાય છે એમાં ટેન્ડર પર રોયલ્ટી ભરવામાં આવી છે, શું છે એ સંપૂર્ણ તપાસ ચીફ ઓફિસર શ્રી દ્વારા કરવામાં આવી રહી છે અને કોઈ પણ એમાં ગેરરીતિ ચલાવી લેવામાં આવતી નથી। જરૂર એ પણ પ્રયત્ન આપણે કરશું, અગાઉ 2019 જ્યારે પ્રમુખ સ્વામી માર્ગ કોર્ટથી કરી અને બસ સ્ટેશન સુધી માર્ગનું નામ આપ્યું હતું ત્યારે માંડવી નગરપાલિકા દ્વારા જ આ કામ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ 2 વર્ષ કોરોના કાળ રહ્યું એટલે હવે ફરીથી પાછી આ બોડી આવી ગઈ છે અને કાર્યરત છે, એટલે આપણે પહેલો પ્રયત્ન સફાઈનો કરશું ત્યારબાદ ડેવલપમેન્ટમાં આગળ વધશું। હા, જે પુલ ઉપર બંધ જૂના પુલને બંધ કરવામાં તમે બધા ત્યાં જોયું કે આપણે બંધ કરી રહ્યા છીએ ત્યારે પછી વાત રહી કે નીચે ઘણા બધા ઝારવાને ઉગી ગયા છે એના એ સંદર્ભમાં પણ માંડવી નગરપાલિકાએ ટૂંક સમય પહેલાં જ માનંદ ધારાસભ્યશ્રી પાસે રજૂઆત કરી હતી કે જો અહીંયા કને કેટલા વર્ષોથી ડ્રેજિંગ નથી થઈ, જો ડ્રેજિંગ થાય તો બધી સફાઈ થઈ જાય નાળમાં જે પણ રેતીનો ભરાવો છે કે કાદવનો ભરાવો, અને પહેલાંના જમાનામાં પણ અહીંયા કને બોટો ચાલતી વાહન નાના મોટા સલાહ અવરજવર માટે તો પાણીનો ડ્રાફ્ટ અહીંયા કને રહે એટલે ઓટોમેટિક રિવરફ્રન્ટનું નિર્માણ થઈ જાય અને નાની મોટી રાઇડ્સો જે હાલે એ પર ચાલી શકે એમ છે।
તો એ માટે પણ મેરીટાઈમ બોર્ડ માટે ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં એ પર કામનું આયોજન થવા જઈ રહ્યું છે. મેન અત્યારે પણ જ્યારે અહીંયા પણ એક બાજનું નિર્માણ થયું નવા બાજનું ત્યારે લોકાર્પણ માટે ધારાસભ્ય ત્યાંશ્રી ત્યાં આવ્યા હતા અને ત્યારે બોર્ડના અધિકારીઓ સાથે પણ એમણે પોર્ટના અધિકારીઓ સાથે પણ વાત કરી હતી કે શું કરી શકાય આના માટે. તો માત્ર 4.5 ફૂટ એટલે કે 3 મીટર ડ્રાફ્ટિંગની જરૂર છે અત્યારે. 4.5 ફૂટ ડ્રેજિંગ થઈ જાય તો મોટી બોટો પર આવી શકે, 2025 રનના બાજ પર આવી શકે. માંડવી દ્વારકા ઓખા સર્વિસ જે ચાલુ થઈ હતી એ પણ ડ્રેજિંગના અભાવે જ બંધ થઈ ગઈ. તો એ હોય તો 24 કલાક ચાલી શકે એમ છે. એટલે આ કામ માટે પણ ધારાસભ્યશ્રીએ પોર્ટના અધિકારીઓ સાથે અમારી રૂબરૂમાં હાજરીમાં એમને સૂચના આપી હતી કે આ વિષય ઉપર તમે કંઈ ઘટિત કાર્યવાહી કરો. હાલમાં જે માંડવીમાં દબાણ જે હટાવવામાં આવ્યો તો સરકારે પ્રાંત અધિકારી દ્વારા હટાવવામાં આવ્યો હતો, એમાં નગરપાલિકા મામલતદાર બધા હટાવવામાં આવ્યા હતા. જે આ વખતે પણ સામાન્ય સભામાં માંડવી નગરપાલિકાએ ફૂડ ઝોન માટે ઠરાવ કર્યો છે આગામી વર્ષોમાં કે આગામી સમયમાં ત્યાંના લોકલ જે છે બધા ફૂડ ઝોનમાં આવે અને એનો સમાવેશ કરી અને એક આયોજન થાય. સરકારે બીચ વિકસાવવા માટે ઘણા પ્રયત્ન કર્યા છે અને આમાં પણ નાના મોટા જે લારીઓવાળા છે એ બધા સંચોઈ જાય એના માટે નગરપાલિકાએ આર્થિક ભંડોળની પણ ફાળવણી કરી છે. 2.5 ફૂટ જેટલું તમે કહો કે ડ્રેજિંગ થશે એનાથી માછીમારોને કેટલો લાભ થશે? માછીમારોને પણ લાભ થવાનો, ડ્રેજિંગ થશે એટલે બોટ તમે ગમે ત્યારે અત્યારે જ્યારે ઓટ હોય ભરતીને ઓટ હોય ત્યારે રેતી જ દેખાઈ આવે છે. પહેલાંના જે અમે અહીંયા પાણી ભરાઈ રહેતું એટલે બધાને ફાયદો થશે, લોકલ નાગરિકોને પણ ફાયદો થશે, બધાને થશે. વુડ ફ્રાઈડ પીઝા હવે નખત્રાણામાં. પીઝા, બર્ગર, કેલઝોન, પાસ્તા એન્ડ મચ મોર. એડ્રેસ: પીઝા લો નખત્રાણા, 14 સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઠ હાઈવે, નખત્રાણા, કચ્છ. ફ્રી હોમ ડિલિવરી માટે કોન્ટેક્ટ નંબર 6355689815.